હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ જોઈન કરી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 12મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કઈ નદીના પ્રવાહના માર્ગમાં બદલાવ જોવા મળ્યો છે? તો નદી છે, આ નદીના પ્રવાહનો માર્ગ બદલાઈ ગયો છે અને આ નદી છે બરાબર એ આપણા ભારતમાંથી જોવાય છે, એટલા માટે અગત્યનો છે. આ નદીનું નામ છે કોસી નદી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ભારતની જે કોસી નદી છે એના પ્રવાહનો માર્ગ બદલાઈ ગયો છે. હવે આજે નદીઓનો જે પ્રવાહ છે, પ્રવાહ કે વહન, બરાબર, તો એનો માર્ગ બદલાવાની જે ક્રિયા છે, બરાબર, એ પ્રક્રિયાને કહેવાય એવોલ્યુશન. માની લો કે અહીંયા એક ડાયાગ્રામ આપેલો છે, બરાબર, કોઈ એક નદી છે, બરાબર, આવી રીતે વહન થતી હતી, બરાબર, પછી એનો વહનનો માર્ગ બદલાય, બરાબર, અને આ માર્ગે જવા માંડી. એટલે કે પેલા આ માર્ગે જતી હતી, પછી છે આ માર્ગે જવા માંડી. આ ડાયાગ્રામ ઉપરથી તમે જોઈ શકો છો કે જે નદીઓનો પ્રવાહનો જે વહનનો માર્ગ છે, બરાબર, એ બદલાઈ જાય છે. ઓકે, તો આ જે પ્રક્રિયા છે, બરાબર, એને કહેવાય એવોલ્યુશન. એનાથી એવોલ્યુશન થવાથી છે કિસાનોને પણ ઘણું નુકસાન થશે, કેમ કે આ બાજુ જે એના ખેતરો આવેલા હતા પેલા આ બાજુથી જતી હતી, જે ખેડૂતો હતા એ અહીંથી નદીમાંથી પાણી મેળવતા હતા, બરાબર. હવે માર્ગ બદલાઈ ગયો, આ બાજુથી જવા મળી, તો આ બાજુના ખેડૂતો છે, બરાબર, એને પાણીની સમસ્યાનો સામનો કરવો પડશે. બાકી વાત કરું તો કોસી નદી છે, બરાબર, એનું વહન છે ભારતના બિહાર રાજ્યમાંથી થાય છે અને આગળ જતા છે એ ગંગા નદીને મળે છે. બાકી ગંગા નદી ભારતની સૌથી લાંબી નદી છે, તો એ પણ જીકેના સંદર્ભમાં યાદ રાખજો. ભારતની સૌથી લાંબી નદી પૂછે તો કઈ છે? ગંગા. ચલો, એક પ્રશ્નનો આન્સર તમે કોમેન્ટમાં આપશો. ગુજરાતની તમને સૌથી લાંબી નદી પૂછે, બરાબર, તો તમારો આન્સર શું હશે? ગુજરાતની સૌથી લાંબી નદી. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી દિવસ ક્યારે ઉજવાયેલો? આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી દિવસ છે આ 12મી જૂને ઉજવાય છે. આન્સર આવશે ઓપ્શન 12 જૂન 2022 રોજ આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી દિવસ છે, એની ઉજવણી કરવામાં આવેલી છે. કોણ ઉજવે છે આ? આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન દ્વારા છે આ આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી દિવસ ઉજવવામાં આવે છે, બરાબર. સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો 2002માં. 2002માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો અને 2022 માટેની એની થીમ છે યુનિવર્સલ સોશિયલ પ્રોટેક્શન એન્ડ ચાઇલ્ડ લેબર. યુનિવર્સલ સોશિયલ પ્રોટેક્શન એન્ડ ચાઇલ્ડ લેબર. આ એની 2022 માટેની. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં છે 90મી ઇન્ટરપોલ જનરલ એસેમ્બલી નું આયોજન કયા સ્થળે કરવામાં? 90મી ઇન્ટરપોલ જનરલ એસેમ્બલી છે, બરાબર, એમાં વિવિધ દેશોની પોલીસ છે, બરાબર, એકબીજા સાથે મળીને કામ કરે. ઇન્ટરપોલ 90મી જનરલ એસેમ્બલીનું આયોજન થયેલું નવી દિલ્હી ખાતે, આપણા ભારતમાં આયોજન થયેલું. તો ઓપ્શન સી આપણો થશે. આંતરરાષ્ટ્રીય પોલીસ સંગઠન છે ઇન્ટરપોલ. આ વખતે એની 2022ના રોજ 90મી બેઠક છે, બરાબર, 90મી જનરલ એસેમ્બલીનું આયોજન ભારતમાં થશે નવી દિલ્હી ખાતે. ઇન્ટરપોલ છે એના વિશે બે ત્રણ વસ્તુ યાદ રાખીએ આપણે. એની સ્થાપના છે 1914માં થયેલી અને એનું મુખ્ય મથક છે ફ્રાન્સના લિયોન શહેરની અંદર આવેલું છે. ભારત ઇન્ટરપોલનો સભ્ય ક્યારે બનેલો? સ્થાપના થઈ એ વખતે ભારત એનો સભ્ય નહોતો. ભારત બનેલો 1956ની અંદર ઇન્ટરપોલનો. ભારત છે 1956ની અંદર છે ઇન્ટરપોલનો સભ્ય બનેલો. આ પણ માહિતી યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશે પોતાના તિયાગોંગ સ્પેસ સ્ટેશનમાં એક માનવ મિશન લોન્ચ કર્યું છે? તો તિયાગોંગ સ્પેસ સ્ટેશન માટે ચીને હાલમાં જ છે, બરાબર, એક માનવ મિશન લોન્ચ કર્યું છે. આ તિયાગોંગ સ્પેસ સ્ટેશન છે, બરાબર, કોનું છે? ચીનનું છે. ઓપ્શન ડી આપણો આન્સર. વિશ્વની અંદર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એની સંખ્યા કેટલી? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન નહીં, ખાલી સ્પેસ સ્ટેશન.
વિશ્વની અંદર સ્પેસ સ્ટેશન છે એની સંખ્યા કેટલી? 2. એક તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, જે 5 દેશોએ મળીને બનાવેલું હતું, અને બીજું છે આ ચીનનું તિયાગોંગ સ્પેસ સ્ટેશન, બરાબર. તો વિશ્વમાં માત્ર 2 સ્પેસ સ્ટેશન આવેલા છે, એક ચીનનું છે અને એક ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, એ તો 2031માં નિવૃત્ત પણ થઈ જશે, બરાબર. એટલે 2031માં કામ આપતું બંધ થઈ જશે. આ કોણે કીધેલું છે? નાસાએ કીધેલું છે. અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરાબર, નાસાએ તો નહીં, પણ નાસા ઉપરાંત 5 દેશોએ મળીને બનાવેલું છે, બરાબર. 5 દેશોએ મળીને બનાવેલું છે, ખાલી નાસાના સહયોગથી નથી બનેલું, 5 દેશોના સહયોગથી બનેલું છે, બરાબર. ત્યાં એક કરેક્શન કરી લેજો. ત્યાર પછી વાત કરું તો તિયાગોંગ સ્પેસ સ્ટેશન, ત્યાં અત્યારે એક માનવ મિશન લોન્ચ કર્યું, કોણે? તો કે ચીને. હવે આ મિશન માટે જે અંતરિક્ષયાન મોકલ્યું એનું નામ શું હતું? એનું નામ હતું સેન્ઝુ 14. સેન્ઝુ 14. કદાચ ઇંગ્લિશમાં આપે તો સ્પેલિંગ સાથે યાદ રાખજો, સેન્ઝુ 14. ને આ અંતરિક્ષયાન જે રોકેટની મદદથી લોન્ચ કર્યું એ રોકેટનું નામ છે લોંગ માર્ચ. જો ચીનના જેટલા પણ રોકેટ હશે ને એમાં લોંગ માર્ચ કોમન હશે, પાછળના આંકડા બદલાતા હશે, તો ક્યાંય લોંગ માર્ચ 2F યુઝ કર્યું, બરાબર. ઘણી વખત લોંગ માર્ચ 4B 4C આવા બધા તમને નામ સાંભળેલા હશે. ઓકે, રેગ્યુલર કરંટ અફેરનો અભ્યાસ કરતા હોય, બરાબર, તો આ બધા નામ તમે સાંભળેલા હશે અથવા તો વાંચેલા હશે, બરાબર. તો આટલી માહિતી એમાંથી યાદ રાખવાની. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે બહુ જ અગત્યનો. અહીંયા 3 સ્ટાર મારી લેજો. જીપીએસસી અને ગુણ સેવા બે માટે બહુ ઉપયોગી પ્રશ્ન છે. ભારતે પેટ્રોલમાં ઇથેનોલને મિશ્રણ કરવા માટે નિશ્ચિત કરેલ લક્ષ્યાંકના 5 મહિના પહેલા પેટ્રોલમાં કેટલા ટકા ઇથેનોલને મિશ્રિત કરવાનો લક્ષ્યાંક હાંસલ કર્યો છે, બરાબર. તો પ્રશ્ન એવો છે, બરાબર, કે 5 મહિના પહેલા જ આપણે લક્ષ્યાંક હાંસલ કરી લીધો છે, બરાબર. અને કેટલા ટકા ઇથેનોલને મિશ્રિત કરવાનો લક્ષ્યાંક હાંસલ કરેલો છે 5 મહિના પહેલા? ધ્યાન રાખજો, આમાં 20% આન્સર નથી તમારો. ઘણાને 20% આન્સર મગજમાં આવશે, 20% ઓપ્શનમાં આપ્યું હોય એટલે એ જ લખી નાખશે, પણ યાદ રાખજો આ જે લક્ષ્યાંક હાંસલ કર્યો છે 5 મહિના પહેલા એ 10% વાળો લક્ષ્યાંક હાંસલ કર્યો છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. મોટા ભાગના આવો પ્રશ્ન પૂછાય એટલે 20% જ મગજમાં બેસેલું હોય, તો ધ્યાન રાખજો અહીંયા 10% આવશે, બરાબર. તો સરકારે પેટ્રોલની અંદર ઇથેનોલ મિશ્રિત કરવા માટેના લક્ષ્યાંકો જાહેર કરેલા હતા. એ લક્ષ્યાંક પહેલા એ તમને કહી દઉં એટલે તમને આઈડિયા આવે કે પ્રશ્ન કેવા શું માંગે છે. તો સરકારે જે લક્ષ્યાંક જાહેર કરેલા હતા અગાઉ એ નવેમ્બર 2022ની અંદર છે, નવેમ્બર 2022 સુધીમાં 10% ઇથેનોલ છે, બરાબર, એને મિશ્રિત કરવાનો લક્ષ્યાંક રાખેલો હતો નવેમ્બર 2022 સુધીમાં. અને 2030 સુધીમાં છે 20% છે ઇથેનોલનું મિશ્રણ છે પેટ્રોલની અંદર કરવા માટેનો લક્ષ્યાંક રાખેલો હતો, બરાબર. 10% ઇથેનોલ મિશ્રિત કરવાનો લક્ષ્યાંક નવેમ્બર 2022 નો હતો, જે આપણે અચીવ કરી લીધો જૂન 2022માં, 5 મહિના પહેલા, બરાબર. તો એ પછી છે સરકારે છે આ 2030 વાળો જે લક્ષ્યાંક હતો ને એ પણ બદલી નાખેલો. આ 2030 વાળો જે લક્ષ્યાંક હતો, બરાબર, એને ઘટાડીને કરી નાખ્યું 2025 સુધીમાં. પ્રશ્ન આવું પૂછી શકે તમને, જૂનો શું હતો, નવો શું કર્યો, બરાબર. આવી રીતના પ્રશ્ન પાસ્ટમાં પણ જીપીએસસી ની અંદર પૂછાયેલા છે અને આગળ પણ 100% પૂછાશે. ઓકે, તો અગાઉ હતો 2030 નો અને હવે 20% ઇથેનોલ માટેનો લક્ષ્યાંક કરી દીધો છે 2025 સુધીનો, બરાબર. ધ્યાન રાખજો. 20% ઇથેનોલ માટેનો જે લક્ષ્યાંક છે પહેલા હતો 2030 નો અને હવે ઘટાડીને કરી દીધો 2025 સુધીમાં. 5 વર્ષ પહેલા જ આપણે આ 20% વાળો લક્ષ્યાંક છે કરવાનો નવો લક્ષ્યાંક સેટ કર્યો છે સરકારે. આ ધ્યાન રાખજો, બરાબર. ચાલો, એના પછી હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં ચિલ્કાલેક ખાતે ફિશિંગ કેટની વસ્તી ગણતરી છે સૌ પ્રથમ વખત કરવામાં આવેલી છે. આ કયા રાજ્યમાં આવેલું છે? ચિલ્કાલેક ક્યાં આવેલું છે? ક્વેશ્ચન એવો છે. ચિલ્કાલેક આવેલું છે ઓડિશાની અંદર. અને આ વસ્તી ગણતરીની અંદર કેટલી ફિશિંગ કેટ જોવા મળી? તો ફિશિંગ કેટ 176 જોવા મળી ગણતરીની, બરાબર. અને બાકી વાત કરું તો આ જે ફિશિંગ કેટ છે, બરાબર, માછલી ખાય એવી બિલાડી, બરાબર. તો આ ફિશિંગ કેટ છે એ કોઈ રાજ્યનું રાજ્ય પશુ છે કે હા છે? કયા રાજ્યનું? તો કે પશ્ચિમ બંગાળનું રાજ્ય પશુ છે, બરાબર. અને આનું આયુસીએન સ્ટેટસ શું છે?
આયુસીએન સ્ટેટસ છે લુપ્તપ્રાય, બરાબર, તો લુપ્તપ્રાય છે. હાલમાં ચર્ચામાં રહેલ બેટરીથી ચાલતા લડાકુ વિમાન ઇવીટોલ, એનું પૂરું નામ જણાવો. તો હવે બેટરીથી ચાલતા વિમાનો પણ આવવા માંડ્યા છે, બરાબર. બેટરીથી ચાલતી સ્કૂટર આપણે જોયું, બસ જોઈ લીધી, બરાબર, રિક્ષાઓ પણ જોઈ લીધી. બેટરીથી ચાલતા લડાકુ વિમાન, બરાબર, એ પણ હવે બનવા જઈ રહ્યા છે. તો આનું પૂરું નામ કહેવાનું છે ઇવીટોલનું, બરાબર. આનું પૂરું નામ છે ઇલેક્ટ્રિક વર્ટિકલ ટેક ઓફ એન્ડ લેન્ડિંગ. ઇલેક્ટ્રિક વર્ટિકલ ટેક ઓફ એન્ડ લેન્ડિંગ, આ એનું પૂરું નામ છે. તો આ જે બેટરીથી ચાલતા જે લડાકુ વિમાન છે, બરાબર, સીધા માની લો કે અહીંયા જમીન છે, બરાબર, અહીંયા એનું લડાકુ વિમાન છે જમીન ઉપર, સમજો. તો સીધું સીધું વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ કરે. માની લો કે અહીંથી અહીંયા હોય, બરાબર, તો નોર્મલી વિમાન છે આમ પહેલા આગળ જાય અને પછી ઉડાન પોતાની ભરે, આવી રીતે વિમાન ઉડે. પણ આ ઇલેક્ટ્રિક વિમાનો છે, બરાબર, માની લો કે અહીંયા છે તો એને રનવે ની જરૂર નથી, બરાબર, અહીંથી જ સીધું ઉડવા માંડે, બરાબર, ડોરેમોનની જેમ. તો આ રીતે છે વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ થાય, બરાબર. આ ઇલેક્ટ્રિક વિમાનોની ખાસિયત છે. હજી ટેકનોલોજી આવતા તો ઘણી વાર લાગશે, અત્યારે આ ટેકનોલોજી ઉપર કામ ચાલે છે. તાજેતરમાં કયા રોગની સારવાર માટે આર્ટિફિશિયલ લાઇટનો ઉપયોગ કરવામાં આવશે? તો આ મેલેરિયા માટે કરવામાં આવશે. મેલેરિયા માટે છે, બરાબર, એ આર્ટિફિશિયલ લાઇટનો ઉપયોગ કરવામાં આવશે. સામાન્ય રીતે તાજેતરમાં જ સામાન્ય નાગરિકના જીવનને સરળ બનાવવા માટે સરકાર કયા પોર્ટલનું નિર્માણ કરવાની યોજના બનાવી રહી છે? તો સામાન્ય નાગરિક છે એનું જીવન સરળ બને એ માટે સરકાર છે જનસમર્થ પોર્ટલ છે એનું નિર્માણ કરવાની યોજના બનાવી રહી છે, બરાબર. આ જનસમર્થ પોર્ટલ છે, બરાબર, એમાં નાણામંત્રી નિર્મળા સીતારામન એવું કીધેલું 125 જેટલી યોજનાઓ છે લાવશે નાગરિકો માટે, બરાબર. હાલમાં તમે જનસમર્થ પોર્ટલ જોશો તો ત્યાં 13 યોજનાઓ છે, આને વધારીને 125 સુધી કરવામાં આવશે. બેઝિકલી આ પોર્ટલ ઉપર છે, બરાબર, તમે વિવિધ ઉદ્યોગો માટે લોન લઈ શકો છો, અભ્યાસ માટે લોન લઈ શકો છો, એવી બધી યોજનાઓ જોવા મળે છે. આ બધી જનસમર્થ પોર્ટલ વિશેની માહિતી. એના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં જ છે 6 જૂનથી લઈને 11 જૂન દરમિયાન છે ભારતના કયા મંત્રાલય દ્વારા છે આઇકોનિક વીકની ઉજવણી કરવામાં આવેલી? અગાઉ માર્ચ મહિનામાં કરેલો હતો, અને હવે આ આઇકોનિક વીક છે, બરાબર, એ 6 જૂનથી લઈને 11 જૂન દરમિયાન આની ઉજવણી કરી છે નાણાં મંત્રાલય. નાણાં મંત્રાલય અને કોર્પોરેટ અફેર્સ મંત્રાલય બંનેના મંત્રી કોણ છે ત્યારે? નિર્મલા સીતારામન છે. નિર્મલા, ઓકે. તો નાણાં મંત્રાલય અને કોર્પોરેટ અફેર મંત્રાલય બંને મળીને 6 જૂનથી 11 જૂન દરમિયાન આઇકોનિકની ઉજવણી કરેલી. ખાસ યાદ રાખજો, પૂછાશે પરીક્ષાની અંદર કયા મંત્રાલયે કરેલી, તો યાદ રાખજો. ચાલો, એના પછી નાણાકીય વર્ષ 2022 માટે સૌથી વધુ કપડાની નિકાસ ભારતે કયા દેશમાં કરી છે? કપડાની નિકાસ સૌથી વધુ કરી છે ભારતે અમેરિકા. આન્સર આવશે અમેરિકા. હાલમાં જ લોન્ચ થયેલ પુસ્તક ધ એન્ટી ઇન્ડિયા સ્ટોરી, આના લેખક કોણ છે? આના લેખક છે બિમલ જલાન. આવશે ગ્લોબસેટ 2022 ફોરમ, આનું આયોજન છે, બરાબર, એ કયા દેશ દ્વારા કરવામાં આવેલું હતું? ગ્લોબસેટ 2022 ફોરમ, આનું આયોજન સ્લોવાકિયા ખાતે કરવામાં આવેલું હતું, અને આમાં ભારત તરફથી ગયેલા હતા આપણા વિદેશ મંત્રી એસ જયશંકર, બરાબર, યાદ રાખજો. હાલમાં જ કઈ કંપની દ્વારા છે એમ્બર એલર્ટ નામની એક નવી સેવા શરૂ કરવામાં આવી છે જે ખોવાયેલા બાળકોને શોધવામાં મદદરૂપ થશે? બરાબર, મેં અગાઉ તમને વાત કરેલી હતી કે ઇન્સ્ટાગ્રામ આ રીતનું ફીચર શરૂ કરવાનું છે ખોવાયેલા બાળકોને શોધવા માટે, બરાબર. આનું નામ આપેલું છે એમ્બર એલર્ટ, બરાબર. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બંનેમાં શરૂ થઈ ગઈ છે, બરાબર. ને બંને છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, આ બધી કઈ કંપનીની સહાયક કંપનીઓ છે? આ મેટા નામની કંપનીની સહાયક કંપની છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ આ બધું છે, બરાબર, એ હવે એનું નામ બદલી અને મેઇન કઈ કંપની બની ગઈ છે? મેટા, બરાબર.
તો મેઇન મેટા કંપનીમાં આવે છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ ત્રણેય. બરાબર, તો ત્રણેય એક થઈ એક કંપની બની ગઈ જેનું નામ રાખ્યું છે, ધ્યાન રાખજો. હાલમાં છે પીએમ શ્રી શાળા અંગે છે કોના દ્વારા જાહેરાત કરવામાં આવી છે? પીએમ શ્રી શાળાઓ છે એના અંગે જાહેરાત કરેલી છે, બરાબર, શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને. તેમાં નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગતના કોર્સ છે પબ્લિશ કરવામાં આવશે, બરાબર. નવી એજ્યુકેશન પોલિસી જે આવી છે 2020માં, તો એ રીતનું માળખું છે આ પીએમ શ્રી શાળાઓની અંદર લાવવામાં આવશે. હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને વર્લ્ડ સિટી સમિટ 2022 માટે આમંત્રિત કરવામાં? તો દિલ્હીના મુખ્યમંત્રી, જેનું નામ છે અરવિંદ કેજરીવાલ. તો એમનું જે દિલ્હીનું મોડલ છે, બરાબર, તો એનાથી ઘણા વિદેશી દેશો છે આકર્ષિત થયા છે. આ માટે વર્લ્ડ સિટી સમિટની અંદર છે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છે એને આકર્ષિત કરવામાં આવેલા છે, આમંત્રિત કરવામાં આવેલા છે. ઓકે, તો વિડીયો આજનો અહીંયા પૂરો થાય છે. ઓકે, 12મી જૂનનો. મળીએ આવતીકાલે 13મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.